હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ શ્રી શ્રી ફૂડ પ્યોર વેજ રેસિપીઝ। આજે આપણે બનાવીશું ગુજરાતી ખાટા ઢોકળા। આ ઢોકળા દરેક ગુજરાતીના ઘરમાં બનતા જ હોય છે અને ગુજરાતી નોન ગુજરાતી દરેકને આ ઢોકળા ખૂબ જ ભાવતા હોય છે। આ ઢોકળા બનાવવા માટે મેં હોમમેડ લોટનો યુઝ કર્યો છે। તો તેના માટે 1 કપ ચોખા, અડધો કપ ચણાની દાળ બંને મિક્સ કરીને તેને દળી લેવાનું છે। હવે એક તપેલી લઈ તેમાં 1 કપ લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન હળદર નાખી તેમાં થોડી છાશ નાખતું જવાનું અને તેને બરાબર મિક્સ કરતા જઈએ, જેથી તેમાં ગાંઠા કે લમ્સ ન થઈ જાય। તો આ રીતે તેને મિક્સ કરતા જઈએ। હવે તેમાં થોડું ગરમ પાણી નાખતા જઈએ અને તેને બરાબર મિક્સ કરતા જઈએ। તો ક્યાંય પણ કોરો લોટ ન રહી જાય એ રીતે મિક્સ કરી લેવાનું છે। તો તેને આ રીતનું ખીરું બનાવવાનું છે। હવે તેને ઢાંકીને આથો લાવવા માટે તેને આપણે તાપ હોય તો તાપમાં, નહીતર કિચનમાં 8 કલાક માટે મૂકી દઈએ। તો 8 કલાક પછી આ રીતે તૈયાર થઈ જશે। તો તેને બરાબર હલાવીને મિક્સ કરી લઈએ। હવે તેમાં 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, 1 ચમચી કોથમીર, અડધી ચમચી લસણની ચટણી નાખીને બધું બરાબર મિક્સ કરી લઈએ। હવે તેમાં લીલી અમેરિકન મકાઈના દાણા નાખીશું। મકાઈના દાણા ઢોકળામાં બહુ સરસ લાગતા હોય છે। હવે તેને મિક્સ કરી લઈએ। તેને આ રીતનું ખીરું બનાવવાનું છે। હવે આપણે પાણી ગરમ થવા મૂકી દઈએ। હવે આ ખીરામાં સોડા નાખી બરાબર મિક્સ કરી લઈએ। સોડા નાખ્યા પછી તેને એક જ સાઈડ હલાવવું, જેથી ઢોકળા એકદમ સોફ્ટ બને। હવે આપણે ઢોકળાની થાળીને ગ્રીસ કરી લઈએ। હવે થાળીને ગ્રીસ કરી છે તેમાં આપણે ખીરું નાખી દેવું અને તેને હલાવીને બરાબર સેટ કરી દઈએ। તેના ઉપર લસણની ચટણી થોડી નાખી દો। તમે લસણ ન ખાતા હોય તો કોરું લાલ મરચું પણ નાખી શકાય છે। હવે આ થાળી સ્ટીમરમાં મૂકી દેવાની છે। થાળી મૂકતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખો, જેથી દાઝી ન જવાય। હવે તેને કવર કરીને હાઈ ફ્લેમ પર 10 થી 15 મિનિટ માટે સ્ટીમ કરવાનું છે। એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે। અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં। તો જોઈ લઈએ આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે। તો જુઓ આપણા ઢોકળા એકદમ સોફ્ટ એવા તૈયાર થઈ ગયા છે। તો હવે ઢોકળાની થાળીને બહાર લઈ લેશું। થોડા ઠંડા થઈ ગયા પછી આ રીતે કટ કરી લઈએ। તમને પસંદ હોય તેવા નાના મોટા પીસીસ કરી શકાય। તો કટિંગ થઈને તૈયાર થઈ ગયા છે। તો હવે તેને એક પ્લેટમાં તેલ અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું। આ ઢોકળાને તમે લીલી ચટણી સાથે અને ચા સાથે પણ સર્વ કરી શકો છો। સાથે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે। તો તમને ઢોકળાની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો। તો ફરી મળીએ નવી રેસીપી સાથે।